જય શ્રી કૃષ્ણ મિત્રો, નીલ્સ કિચન ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગાજરમાંથી બનતી એક સ્વાદિષ્ટ ડીશ જે આપ સૌને ચોક્કસથી પસંદ આવશે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે અહીં 250 ગ્રામ જેટલા ગાજર લઈશું। ગાજરને આપણે ધોઈ અને છાલ ઉતારી લેવાની છે અને છાલ ઉતારીને તેનો જે વચ્ચેનો ભાગ છે જેને પિત્ત કહેવામાં આવે છે તે કાઢી લઈશું અને તેના એક સરખા ટુકડા કરી લેવાના છે। અહીં મેં બધા જ ગાજરની સ્લાઇસ કરી લીધી છે। સાથે આપણે જે મસાલા લેવાના છે તે જોઈ લઈશું। તો અહીં આપણને જોઈશે સિંગ તેલ, સાથે લેવાની છે 20 થી 25 કળી લસણ, કશ્મીરી લાલ મરચું પાવડર લેવાનું છે, જીરું લઈશું, જીરું કાચું જ લેવાનું છે, સાથે લેવાનું છે મીઠું અને થોડીક હિંગ લેવાની છે। તો સૌપ્રથમ આપણે અહીં મસાલો તૈયાર કરવાનો છે। મસાલો તૈયાર કરવા માટે અહીં મેં ખલ લીધી છે। આ ખલ આરસની છે। જો તમારી પાસે આ ખલ ના હોય તો તમે ખાંડણી અથવા તો મિક્સચરનો ઉપયોગ કરી શકો છો, પણ જે મિક્સચર તૈયાર કરવાનું છે તે તમારે અધકચરું વાટવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવું। સૌપ્રથમ આપણે અહીં 1 ચમચી જેટલું કાચું જીરું ઉમેરવાનું છે। જીરું આ રેસીપીની અંદર તમારે કાચું જ ઉપયોગમાં લેવાનું છે। શેકેલું જીરું ઉમેરશો તો તે સ્વાદ બદલી નાખે છે। જીરાને આપણે અહીં અધકચરું વાટી લેવાનું છે। જીરું અધકચરું વટાઈ જાય એટલે આપણે હવે તેમાં હિંગ ઉમેરવાની છે। 1 થી 2 ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને સાથે ઉમેરવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું। તો અહીં મેં 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે। લસણની કળીઓ લઈ લેવાની છે। લસણની કળીઓ તમે તમારા ઈચ્છા મુજબ ઓછી વધતી કરી શકો છો। અહીં મેં 20 થી 25 જેટલી લસણની કળીઓ લીધી છે। લસણની કળીઓને આપણે અધકચરું વાટી લેવાનું છે। ફાઇન પેસ્ટ તમારે તૈયાર નથી કરવાની, એ ખાસ ધ્યાન રાખશો। અહીં લસણ વટાઈ ગયું છે તો હવે આપણે તેમાં કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। અહીં મેં 2 થી 2.5 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે। કશ્મીરી લાલ મરચું પાવડર તમારી પાસે ના હોય તો તમે રેગ્યુલર મરચું પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ તેનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ ઓછું વધતું પણ કરી શકો છો, કેમ કે લસણ છે અને જો તીખું મરચું ઉમેરશો તો તે ચટણી ખૂબ જ તીખી થઈ જશે। મરચું ઉમેર્યા પછી આપણે તેને સરસ ફરી રીતે વાટી લેવાનું છે અને એકદમ સરસ રીતે મસાલો તૈયાર કરી લઈશું। અહીં એક બેઝિક લસણની ચટણી તૈયાર થઈ જાય છે। તમે તેને એમ જ સર્વ કરી શકો છો। એમાં થોડું કાચું તેલ ઉમેરી દો મગફળીનું, તો આ ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। તો ચાલો હવે આપણે ડીશ તૈયાર કરી લઈશું। અહીં મેં એક બાઉલની અંદર સમારેલા ગાજર લઈ લીધા છે। તમે જોઈ શકો છો ગાજરની સ્લાઇસ એક સરખી રાખી છે। એક સરખી સ્લાઇસ હશે તો મસાલો ખૂબ જ સરસ રીતે ગાજર પર લાગી જશે। હવે આપણે તેમાં જે ચટણી તૈયાર કરીને રાખી છે લસણની, તે ઉમેરી દેવાની છે। અહીં તમે ઓછા કે વધતા પ્રમાણમાં ચટણીનો ઉપયોગ કરી શકો છો। મેં બધી જ ચટણીનો ઉપયોગ કરી લીધો છે। હવે આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું। લીંબુનો રસ આ ડીશને ખૂબ જ સરસ સ્વાદ આપે છે, તો લીંબુનો રસ તમારે ચોક્કસથી ઉમેરવો। હવે આપણે તેમાં કાચું શીંગતેલ ઉમેરવાનું છે। આશરે 2 ચમચી જેટલું શીંગતેલ ઉમેરીશું। અહીં આપણે કાચું જીરું ઉપયોગમાં લીધું છે અને હવે કાચું શીંગતેલ ઉમેરી રહ્યા છે, તો આ બંને વસ્તુથી જે ડીશ છે તેનો સ્વાદ ખૂબ જ વધી જાય છે। હવે આપણે ચમચીની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું। 2 થી 3 મિનિટ માટે સતત હલાવવાથી સરસ રીતે મસાલો ગાજર ઉપર કોટ થઈ જશે। અહીં આપણે ચટણીમાં મીઠું ઉમેર્યું છે, સાથે લીંબુનો રસ અને તેલ પણ ઉમેર્યું છે, તો જેમ જેમ બધું મિક્સ થવા લાગશે તેમ તેમ ગાજર ઉપર સરસ રીતે કોટ થઈ જશે મસાલાનું અને ગાજર થોડાક સોફ્ટ પણ થઈ જશે। અને લસણિયા ગાજરનું અથાણું તરીકે ઓળખવામાં આવે છે, જે ખાસ કરીને કાઠિયાવાડી ધાબા ઉપર પીરસવામાં આવતું હોય છે। આ અથાણું તમારા ખાવાનાને ખૂબ જ સરસ સ્વાદ આપે છે। તમે જોઈ શકો છો અહીં બધો જ મસાલો ગાજર ઉપર સરસ રીતે ચડી ગયો છે। તમે તેને પૂરી, પરાઠા, થેપલા, રોટલા અને ભાખરી સાથે ખાઈ શકો છો। એ સિવાય ખીચડી તેમજ ભાત સાથે પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। કોઈપણ પ્રકારના ગુજરાતી ફરસાણ હોય તો તેની સાથે પણ આ ગાજરનું અથાણું તમે આપી શકો છો। તો તમે આ અથાણું ચોક્કસથી ટ્રાય કરજો। ખૂબ ઝડપથી બની જાય છે, બનાવવામાં વધુ સમય પણ નથી લાગતો અને સ્વાદમાં પણ ઉત્તમ છે। તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર ચોક્કસથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। ફરીથી મળીશું નવી રેસીપી સાથે। આવજો।